જય ભારત વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર 13 પુષ્ઠફળ અને ઘનફળમાં સ્વાધ્યાય 13.4 નો બીજો દાખલો જોવાના છે. બીજો દાખલો આપણને શું કહે છે તે જોઈએ. આપેલ વ્યાસ પરથી ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. અને નીચે વ્યાસ આપેલા છે, બરાબર. પહેલો આપેલો છે 14 સેમી વ્યાસ, બીજા દાખલા આપેલા છે 21 સેમી વ્યાસ, આપેલા છે 3.5 મીટર, બરાબર. 3 વ્યાસ આપ્યા છે, એના પરથી ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો આપણને ખબર છે કે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાઈ આર એટલે ત્રિજ્યા. આપણે પહેલા બધાની ત્રિજ્યા શોધી કાઢીએ. ત્રિજ્યા શોધવા સૂત્ર કયું? વ્યાસ ભાગ્યા 2. ચાલો પહેલો દાખલો લઈ લે. 14 સેમી. અહીં ગોળાની ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા 2. વ્યાસ ભાગ્યા 2 એટલે 14 ભાગ્યા 2 7. હવે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 4 પાઈ આર. જ્યાં ઉલ્લેખનીય હોય ત્યાં 22 સપ્તમાંશ લેવાનો. 22 સપ્તમાંશ આર. આર સ્ક્વેર 7 ગુણ્યા 7 સેમી નો વર્ગ એટલે સેમી ક્ષેત્રફળ છે. એટલે ચલો આ 7 ને આ 7 કેન્સલ. 4 ગુણ્યા 22 એટલે 88 ગુણ્યા 7 સેમી સ્ક્વેર. જો આપણે 88 ગુણ્યા 7 કરીએ તો આપણો આન્સર આવે 616 સેમી સ્ક્વેર. ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું આવ્યું? 616 સેમી સ્ક્વેર. બીજો દાખલાની અંદર 21 સેમી વ્યાસ બરાબર 21 સેમી, બરાબર. અહીં ગોળાની ત્રિજ્યા આર બરાબર વ્યાસ ભાગ્યા 2 એટલે 21 ભાગ્યા 2 સેમી. હવે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 4 પાઈ આર સ્ક્વેર. 22 સપ્તમાંશ આપણા 21 ભાગ્યા 2 બે વખત છે એટલે 21 ભાગ્યા 2 સેમી સ્ક્વેર. 7 તારી 21, બરાબર. ને આ 2 ને આ 2 એટલે આ 4 ગયા એટલે આપણે 22 ગુણ્યા 3 એટલે 66 ગુણ્યા 21 સેમી સ્ક્વેર. ચલો 66 ગુણ્યા 21 1386 સેમી સ્ક્વેર એટલે 1386 સેમી સ્ક્વેર. શું આવ્યું? ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ક્યારે? જ્યારે એનો વ્યાસ 21 હોય ત્યારે, એટલે ત્રિજ્યા 21 ભાગ્યા 2 હોય ત્યારે. આપણે ત્રીજો દાખલો આપણને શું કીધું છે? વ્યાસ કેટલો આપી દીધો છે? વ્યાસ બરાબર 0.5 મીટર. ત્યારે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે. અહીં ગોળાની ત્રિજ્યા આર બરાબર વ્યાસ ભાગ્યા 2 એટલે 3.5 ભાગ્યા 2 એટલે 35 ના છેદમાં 2 રહેવાના બરાબર 35 છેદમાં 20 મીટર. મીટરમાં છે તમે જ રડે. હવે ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર. 4 પાઈ તમારો 35 ના છેદમાં 20 35 ના છેદમાં 20 ના રવા દે તો બરાબર આપણે ઉડાડી શકીએ અહીંયા. ચલો 7 50 35
અહીંયા 10 દુ 10 દુ 20 4 ગયા બરાબર ને આમાંથી 2 2 કેટલા 4 હવે આ અમે પોઈન્ટ કાપી લઈએ તો કઈ નહીં બરાબર 22 5 કરીએ એટલે 110 ગુણ્યા 5 ને છેદમાં 100 એટલે જે બિંદુ ના એટલે આપણે 35 ગુણ્યા 11 385 મીટર આપણો એકમ છે એટલે મીટર સ્ક્વેર મીટર સ્ક્વેર મીટર સ્ક્વેર બરાબર છેદમાં 10 એટલે 38.5 મીટર સ્ક્વેર એવું ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ ક્યારે વ્યાસ 3.5 મીટર હોય ત્યારે. ત્રીજો દાખલો સ્વાધ્યાય 13.4 નો ત્રીજો 10 સેમી ત્રિજ્યાવાળા અર્ધગોળાનું કુલ ક્ષેત્રફળ શોધો. અર્ધ ગોળો એટલે આપણે અર્ધ એટલે છે અર્ધ એટલે કેટલા ગોળાનું કુલ સપાટી ક્ષેત્રફળ 4 પાઈ r સ્ક્વેર બરાબર અર્ધ એટલે 2 પાઈ r કુલ એટલે પાછો એનો નીચેનો ભાગ પણ લેવાનો વર્તુળાક પાયો એટલે 3 પાઈ r સ્ક્વેર બરાબર. ચલો અહીં અર્ધ ગોળાની ત્રિજ્યા બરાબર 10 સેમી આપણે અર્ધ ગોળાની કુલ પૃષ્ઠફળ બરાબર કુલ પૃષ્ઠફળ એટલે આપણે વક્ર સપાટી 2 પાઈ r સ્ક્વેર પાઈ r સ્ક્વેર બરાબર એટલે 3 પાઈ r સ્ક્વેર તમે અર્ધ ગોળો જોયો હશે અર્ધ ગોળો તમે નામ કઈ હોય એટલે આ ભાગ પણ લેવાનો આ ભાગ અર્ધ ગોળાનો આ ગોળા અર્ધ 2 પાઈ r સ્ક્વેર ને આ એનો પાયો ઉપરનો કે આમ ઊંધું રાખે તો પછી નીચેનો ને આમ રાખે તો આ ઉપરનો ભાગ બરાબર છે તે એટલે એ કેવો છે વર્તુળાકાર એટલે એ પાય ઉમેરવાનો એટલે કેટલા 3 પાઈ r સ્ક્વેર 3 ગુણ્યા 22 સપ્તાહ r કેટલા આપડા 10 ગુણ્યા 10 બરાબર. અહીંયા પાઈ કઈ લેવા કીધેલા છે પાઈ કીધેલા છે 3.14 સેમી બરાબર તો આપણે પાઈની વેલ્યુ કેટલા લે 3.14 બરાબર આ પાઈની વેલ્યુ 3 પોઈન્ટ એટલે 22 સપ્તાહમાં ક્યારે મૂકવાના જ્યારે આપણે પાઈનો ઉલ્લેખ હોય ત્યારે 3 ગુણ્યા 314 ના છેદ 100 આ ઉપર 100 બરાબર સેમી સ્ક્વેર આ 100 નીકળી ગયાનો ગુણાકાર 3 ગુણ્યા 314 કેટલો થાય 942 સેમી સ્ક્વેર એટલે અર્ધ ગોળા કુલ પૃષ્ઠફળ કેટલો આવ્યો 942 સેમી સ્ક્વેર. ચોથો દાખલો એક ગોળાકાર ફુગ્ગામાં ફુગ્ગો કેવો છે આ ફુગ્ગો ગોળ કેવો છે ગોળ બરાબર આ ગોળ ફુગ્ગો છે એમાં હવા ભરવાથી તેની ત્રિજ્યા કેટલી તેની ત્રિજ્યા 7 છે બરાબર ગોળાની ત્રિજ્યા પહેલા છે પહેલી સ્થિતિમાં જ્યારે એમાં હવા ભરવામાં આવે ત્યારે વધીને કેટલી થાય 7 ના 14 થાય છે એટલે આ વધીને કેટલી થઈ આ જે ભાગ છે એ કેટલો થયો 14 સેમી ત્રિજ્યા બરાબર પહેલા 7 હતી 14 સેમી આ બંને પરિસ્થિતિમાં ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટીના ક્ષેત્રફળ ગુણોત્તર શોધો બરાબર ચાલો આપણે મૂળ પરિસ્થિતિ પ્રમાણેની ત્રિજ્યા કેટલી છે તે લખીએ પરિસ્થિતિમાં ગોળાકાર ફુગ્ગાની ત્રિજ્યા આપણે સ્મોલ r લઈએ બરાબર 7 સેમી અને આપણે પછી બરાબર નવી પરિસ્થિતિ બની નવી પરિસ્થિતિમાં ગોળાકાર ફુગ્ગાની ત્રિજ્યા કેપિટલ R લે ત્યારે કેટલી થઈ વધીને ફૂલીને વધીને 14 થાય બરાબર બંને પરિસ્થિતિમાં ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટીના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધવાનો છે ચાલો આપણે જોઈએ હવે
બંને પરિસ્થિતિમાં ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટી ક્ષેત્રફળ ગુણોત્તર, ક્ષેત્રફળોનો ગુણોત્તર બરાબર આપણે શું લખી શકીએ? મૂળ પરિસ્થિતિ ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ છેદમાં ગુણોત્તર લેવાનો છે ને નવી પરિસ્થિતિમાં ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટી, ચાલો મૂળ પરિસ્થિતિ 4 પાઈ r છે બરાબર ને આપણે પરિસ્થિતિ 4 પાઈ સરખા જ આવવાના પણ કેપિટલ R બરાબર. હવે આના નીકળી જશે આપણા પર રહી ગયા r² ના છેદમાં કેપિટલ R. વેલ્યુ દે સ્મોલ r છે બરાબર ને આ 14 છે બંનેનો કેટલો વર્ગ કોમન કાઢી લે સેમી ગુણોત્તર બરાબર એટલે સેમી સ્ક્વેર ની આવશે ગુણોત્તર છે એટલે સેમી સ્ક્વેર નીકળી જશે ઉપરથી બરાબર. હવે સાદું 14 એટલે 1 છેદમાં 2 નો એટલે 1 વર્ગ કરે 2 નો વર્ગ કરે તો 4 કેટલા આવ્યા 1/2 બરાબર આપણે કહી શકીએ ગુણોત્તર કેટલું 1/4 2 દુ 4 એટલે આપણે લખી શકીએ અહીંયા કે બંને પરિસ્થિતિમાં ગોળાકાર ફુગ્ગાની વક્ર સપાટીના ક્ષેત્રફળોનો ગુણોત્તર કેટલો થાય 1/4 ખ્યાલ આવી ગયો એટલે આ રીતે આપણે ગણી શકીએ છીએ. પાંચમો દાખલો તાંબાના અર્ધ ગોળાકાર વાડકો તાંબાનો છે પણ તે કેવો છે અર્ધ ગોળાકાર ની અંદર વ્યાસ 10.5 સેમી છે તેની અંદર સપાટીને એટલે કે અંદરની સપાટીને 100 સેમી સ્ક્વેરના 16 લેખ કલાઈ કરવાનો ખર્ચ કેટલો થાય તે છે. તો મિત્રો એમ કે જે અંદરની સપાટીનું 100 સેમી સ્ક્વેર જેટલું છે એનો રંગીએ તો આપણને 100 રૂપિયા ખર્ચ થાય તો આખો અર્ધ ગોળાકારને રંગ કેટલો ખર્ચ અર્ધ ગોળાકાર માટે એનું પહેલા આપણે ક્ષેત્રફળ વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવું પડે કોનું અર્ધ ગોળાકાર વાડકાનું બરાબર. ચાલો આપણે પહેલા તે શોધી પછી આપણે શોધીશું કેટલો ખર્ચ થાય તે. અહીં અર્ધ ગોળાકાર વાડકાની ત્રિજ્યા બરાબર 10.5 ભાગ્યા 2 સેમી બરાબર એટલે તમે ડાયરેક્ટ લખી શકો છો 21/4 બરાબર ખ્યાલ આવતો છે. તમે ની ખ્યાલ આવે તો અહીંયા આગળ જોઈ લેવા કે 105/10 ગુણ્યા 2 બરાબર ને 21 50 105 ને 10 ગુણ્યા 2 એટલે આ 5 નીકળી ગયા એટલે કેટલો આવ્યો 21/4 સેમીની ત્રિજ્યા બરાબર. હવે આપણે એનું પહેલા વક્ર સપાટીનું ક્ષેત્રફળ પડે અર્ધ ગોળાકાર વાડકાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અર્ધ ગોળાકાર છે એટલે 2 પાઈ r 2 ગુણ્યા પાઈ આપણને નથી ઉલ્લેખ કર્યો એટલે આપણે 22 લઈ શકીએ 21/4 21/4 સેમી સ્ક્વેર બરાબર
ચાલો 7 તારી 21 ને આ 4 કાપે એટલે આ 2 ને આમાંથી રહી ગયા 11 11 એટલે 2 2 ઉપર ગયા ને આ 4 બરાબર. ચાલો 33 ગુણ્યા 21 ના છેદમાં 4 સેમી સ્ક્વેર. જો આપણે 33 ગુણ્યા 21 કરીએ તો આપણો કેટલો આન્સર આવે? 693 ના છેદમાં 4 સેમી બરાબર. 693 જો આપણે 4 કરીએ ને તો આપણો આન્સર આવે 173.25 સેમી સ્ક્વેર. શું આવ્યું? અર્ધ ગોળાકાર વાટકાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 173.25 સેમી સ્ક્વેર. હવે આપણને કહ્યું છે આગળ જો 100 સેન્ટીમીટર વિસ્તારમાં ગલાઈ તો 16 રૂપિયા થાય. મતલબ આપણે એનો કેટલો વિસ્તાર અર્ધ ગોળાકાર વાટકા આ વિસ્તારે કેટલો ખર્ચ તે આપણે શોધવાનું છે. હવે 100 સેમી સ્ક્વેરે 100 સેમી વિસ્તારમાં ગલાઈનો ખર્ચ ₹16 બરાબર. આટલા સેમી આવી 173.25 સેમી સ્ક્વેરે એટલા વિસ્તારમાં નો ખર્ચ કેટલો? આપણે લખી શકીએ therefore ગલાઈ કરવાનો ખર્ચ બરાબર 16 ગુણ્યા 173.25 રૂપિયા બરાબર. એટલે આપણે લખી શકીએ અહીંયા 16 173 પોઈન્ટ લખીએ તો છેદમાં રૂપિયા બરાબર. એટલે આ 17,325 ગુણ્યા 16 ભાગ્યા 100 આવે છે 27.72 કેટલો? 27.72 રૂપિયા બરાબર. એટલે કેટલો આવ્યો? આખા અર્ધ ગોળાકાર વાટકો છે ગલાઈ કરવાનો ખર્ચ કેટલો આવ્યો? 27.72 એટલે 27 રૂપિયા ને 72 પૈસા બોલાય.